नमस्कार दोस्तों, धोरण 9 विषय विज्ञान ने टेक्नोलॉजी के अंदर पांच त्रण परमाणु अने अणु एनी अंदर आपणे आगळ घणा बधा उदाहरणो जोई गया छे। परमाणुना रासायणिक छे ઉત્તરના નિયમો પડી ગયા છે બરાબર। ત્યાર પછી આપણે પરમાણુ શું છે એના વિશેની વાત કરી। હવે આજે આપણે જોશું વિવિધ તત્વોના પરમાણુની આધુનિક સંજ્ઞા એટલે કે આધુનિક સંજ્ઞાઓ શું છે। તો કહી શકાય કે તત્વોની વિશિષ્ટ સંજ્ઞાઓનો ખ્યાલ સૌ પ્રથમ ડાલ્ટને રજૂ કર્યો। તત્વોની વિશિષ્ટ સંજ્ઞાઓનો ખ્યાલ સૌ પ્રથમ ડાલ્ટને રજૂ કર્યો છે। એને એવું કીધું કે આ સંજ્ઞાઓ છે તો આવશે લેડ। લેડની સંજ્ઞા છે
એની અંદર બરાબર વચ્ચે આવશે એલ કરણ જેને કહેવાય લેડ. ત્યાર પછી વચ્ચે આવે કેપિટલ એસ કરણ. તો કેપિટલ એસ કરણ આવે તો એને શું કહેવાય? સિલ્વર, ચાંદી. ત્યાર પછી જો વર્તુળની અંદર આવી રીતે સંજ્ઞા હોય ત્રણ ને ત્રણ છ, હજી બે આપણે ખાંચામાં દોરી નાખશું, છ ને બે આઠ. એ ગણવાની નથી, પણ આપણે કહીએ કે આવી રીતે બરાબર વચ્ચે જી હોય તો એને પાલને જીતુભાઈ કહેવાય ને ગોળ. સોના માટેની સંજ્ઞા છે ગોળ. ત્યાર પછી છે કેપિટલ પી કરણ હોય વર્તુળમાં માત્ર ને માત્ર તો એને શું કહેવાય? પ્લેટિનમ. અને છેલ્લું બાકી છે, આવું વર્તુળ હોય માત્ર ને માત્ર આવી ડિઝાઇન કરેલી હોય તો આવી માત્ર ને માત્ર ડિઝાઇન કરેલી હોય તો એને શું કહેવાય? મર્ક્યુરી. મર્ક્યુરી એટલે કે પારો કહેવાય. ચાલો, આ બધી સંજ્ઞાઓ છે એને મગજની અંદર છાપી લેવાની છે. ફરીથી એકવાર રિપીટ કરીએ, વિવિધ તત્વોના પરમાણુઓની આધુનિક સંજ્ઞાઓ. તત્વોની વિશિષ્ટ સંજ્ઞાઓ ખ્યાલ સૌપ્રથમ ડાલ્ટન નામના વૈજ્ઞાનિકે રજૂ કર્યો. આપણને ખ્યાલ હોવો જોઈએ આ વિશિષ્ટ સંજ્ઞાઓ છે. પ્રશ્ન પણ આવી રીતે પૂછે, આ સંજ્ઞાઓ છે ને એ ચોક્કસ દ્રવ્યના જથ્થાઓ નિર્દેશ કરે. માત્ર માની લો આવો સંજ્ઞા આપી છે તો કહી શકાય કે ફોસ્ફરસ જ પદાર્થ છે એનો જથ્થો હશે, બરાબર છે. વર્તુળની અંદર ડોટ હોય તો હાઇડ્રોજન, વર્તુળ ઘૂંટેલ હોય તો કાર્બન, પ્લેન હોય તો ઓક્સિજન, મર્સિડીઝનો સિમ્બોલ હોય આપણે જાણકારી. બાકી આવી સંજ્ઞા હોય તો ફોસ્ફરસ, પ્લસ નિશાની હોય તો સલ્ફર, કેપિટલ આઈ હોય તો લોખંડ આયર્ન, સી હોય તો કોપર, એલ હોય તો લેડ, એસ હોય તો સિલ્વર, સી હોય તો ગોલ્ડ, પી હોય તો પ્લેટિનમ અને પ્લેટ ગોલ્ડ જેવી જ સંજ્ઞા પણ વચ્ચે જી નહીં તો એ મર્ક્યુરી એટલે કે પારો, જેને બીજું આપણે કહીએ છીએ મર્ક્યુરી પારો, બરાબર છે. હવે ત્યાર પછી જો વાત કરીએ તો જોન ડાલ્ટન પછી બર્ઝેલિયસ નામનો વૈજ્ઞાનિક આવ્યો. અને બર્ઝેલિયસે શું કીધું? બર્ઝેલિયસ વૈજ્ઞાનિકે એવું કીધું એટલે કે સૂચવ્યું કે તત્વોની સંજ્ઞા માટે તેના નામના પ્રથમ બે અક્ષરનો ઉપયોગ કરી શકાય. ત્યાર પછી થોડી વિશિષ્ટ વાત કે બીજું કે તત્વ જ્યાંથી મળતું હોય તેના નામ પરથી પણ તેનું નામકરણ કરવામાં આવે છે. તત્વ જ્યાંથી મળતું હોય તે પરથી પણ તેનું નામકરણ કરવામાં આવે છે. જેમ કે કોપર સાયપ્રસ માંથી મળે છે, તેથી તેની સંજ્ઞા CU છે. હકીકતે સાયપ્રસ નો સ્પેલિંગ આવો થાય, બરાબર છે. પછી ત્રીજી બાબત એ છે નામકરણ. એક તો વિશિષ્ટ સંજ્ઞા,
પછી મય વર્જેલી શકે તો એ પ્રમાણે કે બે અક્ષર વાપરી શકાય જ્યાંથી મળતો હોય ત્યાં ઠેકાના પરથી પણ નામ આપી શકાય પછી છે કે તત્વના રંગ પરથી પણ તેની સંજ્ઞા સંજ્ઞા અથવા નામકરણ કરી શકાય જેમ કે સોનું એનો અંગ્રેજી શબ્દ ઓરા અંગ્રેજી શબ્દ ઓરમ અને ગુજરાતીમાં એને કહેવાય તેનો રંગ છે પીળો છે કેવો છે પરથી તેની સંજ્ઞા કેવી રાખવામાં આવી છે એ યુ છે પરીક્ષામાં પૂછે કે ભાઈ સોનાની સંજ્ઞા શું છે તો કહી શકાય ઓરમ પરથી એ યુ પછી છે કે તત્વના પ્રથમ બે અક્ષરમાં પ્રથમ અક્ષર કેપિટલ અને બીજો અક્ષર લઘુલિપિમાં લઘુલિપિ એટલે તમે અંગ્રેજીમાં લખો છો સ્મોલ માં દર્શાવવામાં આવે છે બરાબર છે જેમ કે હાઇડ્રોજન છે તો એને માત્ર એક જ અક્ષર છે જે આપણે બર્જેલિયસે સૂચવ્યું તે મુજબ બરાબર બર્જેલિયસે કીધું કે તત્વની સંજ્ઞા માટે તેના નામના પ્રથમ બે અક્ષર અથવા તેના નામના પ્રથમ અક્ષરનો ઉપયોગ કરી શકાય તો હાઇડ્રોજન છે ઓક્સિજન છે કાર્બન છે નાઇટ્રોજન છે ઓક્સિજન એવા એક જ અક્ષર આપે છે પણ કોબાલ્ટને કેપિટલ સી અને સ્મોલ એ વડે દર્શાવે નહીં કે સી અને ઓ વડે દર્શાવે નહીં કેનો અર્થ કે બે કેપિટલ દર્શાવાય નહીં નહીંતર થઈ જાય કાર્બન મોનોક્સાઇડ બરાબર કેપિટલ સી અને સ્મોલ એવી જ રીતે પછી જે કેટલા તત્વના નામ પરથી તેની સંજ્ઞા આપવામાં આવે છે જેમ કે છે ક્લોરીન તો ક્લોરીન ની સંજ્ઞા સીએલ છે તો ક્લોરીન નો સ્પેલિંગ આવો થાય એટલે એવું જરૂરી નહીં કે પેલા બે અક્ષર જ જોઈએ બરાબર છે પહેલો સી છે બીજો એચ છે પણ છતાંય મેં ત્રીજો અક્ષર સ્મોલ ભલે પહેલો કેપિટલ બીજો સ્મોલ જ આવે કેપિટલ એ રમણે દર્શાવ્યું છે તો ક્લોરીન ની અંદર નામનો ત્રીજો અક્ષર લેવામાં આવે છે બરાબર ત્યાર પછી કેટલા તત્વો હવે હું અહીં લખું છું કેટલા તત્વોને તેમના નામ પર લેટિન ભાષાના શબ્દ પરથી કરવામાં આવે છે જેમ કે સોડિયમ સોડિયમનું લેટિન નામ છે નેટ્રિયમ બરાબર એટલે એની સંજ્ઞા આપણે એને રાખી છે પછી જે પોટેશિયમ
અક્ષર કે વડે દર્શાવવામાં આવે છે. બાકી પછી એક બાબત છે કે જે નામકરણ માટે એક સંસ્થા જોડાયેલ છે એનું નામ છે ઇન્ટરનેશનલ યુનિયન ઓફ પ્યોર એપ્લાઇડ કેમેસ્ટ્રી, જેને અંગ્રેજીમાં કહેવાય IUPAC, ઇન્ટરનેશનલ યુનિયન ઓફ પ્યોર એપ્લાઇડ કેમેસ્ટ્રી એટલે કે IUPAC નામ. આ જે IUPAC નામ છે તે આખા વિશ્વની અંદર એક સરખું અનુસરાય બોલવામાં આવે એટલા માટે IUPAC નામકરણ છે. એના દ્વારા તત્વોના નામ છે એ સ્વીકારવામાં આવે છે. માની લો કે આપણે ભારતમાં હાઇડ્રોજનને H વડે દર્શાવતા હોય તો કે આવો અધર કન્ટ્રી છે એની અંદર કઈ હાઇડ્રોજનને F વડે કે K વડે કે L વડે કે દર્શાવવામાં આવતું નથી. એટલે IUPAC સંસ્થાનું કામ શું છે કે આખા વિશ્વની અંદર લોખંડની સંજ્ઞા F જ રહે, બરાબર, કોપરની સંજ્ઞા C જ રહે, ભલે એ સાયપ્રસ છે, સાયપ્રસમાંથી ભણતું હોય, પણ લોખંડની વાત કરીએ તો લોખંડનું નામ છે શું તો કે આયર્ન છે. પણ એ છે ને ફેરમ, ફેરમ શબ્દ છે એટલે એની સંજ્ઞા એકથી દર્શાવવામાં આવે છે, બરાબર છે. તો ફરીથી એકવાર રિપીટ કરીએ, તત્વોની આધુનિક સંજ્ઞા અમે દોરી તમને બતાવેલી છે, ફરીથી રિપીટ કરશું. તત્વોની વિશિષ્ટ સંજ્ઞાનો ખ્યાલ સૌ પ્રથમ ધારણ અને રજૂ કર્યો, એમાં એ જે ખ્યાલ છે એમાં જે સંજ્ઞા છે ને એ ચોક્કસ દ્રવ્યના જથ્થાનો નિર્દેશ કરે છે. પછી બર્જેલેસ એવું સૂચવ્યું કે કોઈ પણ તત્વની સંજ્ઞા છે નામના પ્રથમ અક્ષરનો ઉપયોગ કરી દર્શાવી શકાય, જેમ કે હાઇડ્રોજન. પછી તત્વ જ્યાં જે મળતું હોય ત્યાં છે તેનું નામ કરવામાં આવે છે, જેમ કે કોપર સાયપ્રસમાંથી મળે છે એટલે એનું નામ સી છે, જેનો સ્પેલિંગ છે CYPRUS. એવી રીતે આયર્ન છે એ ફેરસ પરથી એનું નામકરણ કરવામાં આવ્યું છે, ફેરસને પણ ફેર. ત્યાર પછી તત્વનો રંગ હોય ને એ રંગ પરથી પણ એનું નામકરણ કરવામાં આવે છે, જેમ કે સોન, સોનને અંગ્રેજીમાં કહેવાય ઓરા, આપણે ગુજરાતીમાં કહીએ છીએ પીળો રંગ, પીળો રંગ. આમ અંગ્રેજીમાં આપણે યલો કલર કહીએ, બરાબર, પણ એનો અમુક ભાષા લેટિન ભાષા જેવામાં એનો ઓરમ વડે ઉચ્ચારવામાં આવે છે, માટે એની સંજ્ઞા છે એ યુ વડે દર્શાવવામાં આવે છે. પછી છે તત્વના પ્રથમ બે અક્ષરમાં પ્રથમ અક્ષર જેને કેપિટલ અને બીજો અક્ષર હંમેશા લઘુલી, લઘુ એટલે નાનું એટલે કે સ્મોલ વડે દર્શાવાય છે. જેમ કે કોબાલ્ટની મારે સંજ્ઞા લખવી છે તો કેપિટલ સી અને સ્મોલ ઓ હોય, બે કેપિટલ વડે દર્શાવાય નહીં, એટલે એવી રીતે નહીં કે સી ઓ વડે દર્શાવાય. પછી જે કેટલાક તત્વના નામ છે એની સંજ્ઞા એના નામ પરથી આપવાના, જેમ કે ક્લોરિન, તો ક્લોરિન છે ને એમાં પહેલો અને બીજો અક્ષર CH થાય, પણ ઘણીવાર એના નામના ત્રીજા અક્ષર, ચોથા અક્ષર, પાંચમા અક્ષરનો પણ ઉપયોગ કરીને સંજ્ઞાનું નામકરણ, સોરી તત્વનું નામકરણ કરવામાં આવે છે. પછી વાત છે આ કે કેટલાક તત્વો તેના નામકરણ છે લેટિન ભાષાના શબ્દ પરથી કરવામાં આવતા હોય, જેમ કે સોડિયમ છે નેટ્રિયમ કહેવાય, એની સંજ્ઞા એને છે, આપણને ઘણા નામથી વિચાર આવતો હોય. પોટેશિયમ જેનું નામ છે કેલિયમ, તેની સંજ્ઞા છે કે. આ બધું બાકી રાખતા છેલ્લે એક સંસ્થા તો છે જ કે જ્યાં તત્વનું નામકરણ કરે એટલે આખા વિશ્વમાં એનું અનુસરણ એક જ ઉચ્ચારણ થાય એના માટે કરવામાં આવે છે, જેમ કે ઇન્ટરનેશનલ યુનિયન ઓફ પ્યોર એપ્લાઇડ કેમેસ્ટ્રી એટલે કે IUPAC નામકરણ. તમે આગળ જશો તો દસમામાં, બારમામાં, અગિયારમાં બધે IUPAC નામ, IUPAC નામ, IUPAC નામ આવશે, આવશે ને આવશે, બરાબર છે. તો ચાલો આજનું સેશન છે અહીંયા આપણે પૂરું કરશું. હવે થોડું હોમવર્ક આપી દો, હોમવર્કમાં તમને ખ્યાલ છે શું આપીશું, કહી શકાય કે તત્વો નામકરણ ના પ્રકાર
ચોપડીમાં છે બરાબર આવી રીતે તમે વર્ણન કરી શકશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.